અત્યારે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો થઈ ગયા છે ત્યારે કૃષ્ણ દવે સાહેબની એક રચના યાદ આવે કે થોડો બાવળને આવ્યો કંટાળો, થોડો બાવળને આવ્યો કંટાળો, ઓફિસમાં બોલાવી સુઘરીને પૂછ્યું કેટલોક બાકી છે માળો, થોડો બાવળને આવ્યો કંટાળો. સુઘરી કહે કે સાહેબ પોતાનું ઘર છે, બિલ્ડરની જેમ થોડું બાંધીએ. સુઘરી કહે કે સાહેબ પોતાનું ઘર છે, બિલ્ડરની જેમ થોડું બાંધીએ. એક એક તરણાની રાખીએ ડિટેલ, એને જાતમાં પરોવીએ ને સાંધીએ. વહાલ સોયા બચ્ચાનો હોય છે સવાલ, એમાં સેજે ન ચાલે ઘોટાળો, થોડો બાવળને આવ્યો કંટાળો. ધોધમાર ધોધમાર વરસે વરસાદ, તોય છાટાની લાગે ન બીક. ધોધમાર ધોધમાર વરસે વરસાદ, તોય છાટાની લાગે ન બીક. ફ્લેટની દિવાલને ધાબા જોયા છે, એક ઝાપટામાં થઈ જતા લીક. ધોધમાર ધોધમાર વરસે વરસાદ, તોય છાટાની લાગે ન બીક. ફ્લેટની દિવાલને ધાબા જોયા છે, એક ઝાપટામાં થઈ જતા લીક. ને રેતી સિમેન્ટમાં હેત જો ભળે ને, તો જ બનતો આ માળો ઉફાળો. રેતી સિમેન્ટમાં હેત જો ભળે ને, તો જ બનતો આ માળો ઉફાળો, થોડો બાવળને આવ્યો કંટાળો. ક્વોલિટી માટે તો ધીરજ પણ જોઈએ ને, બાવળ કહે કે ભાઈ ઓકે, આ તો ચોમાસું માથે છે એટલે કીધું જરાક, જાવ હવે કોઈ નહીં ટોકે. પણ ખોટું ન લાગે તો એક વાત કહી દઉં કે આ ઊંધા લટકીને જે પ્લાસ્ટર કરો છો એમાં થોડીક શરમાઈ છે આ ડાળો, થોડો બાવળને આવ્યો કંટાળો. ઓફિસમાં બોલાવી સુઘરીને પૂછ્યું કેટલોક બાકી છે માળો, થોડો બાવળને આવ્યો કંટાળો. થેન્ક યુ. ત્યારબાદ ડૉક્ટર સાહેબની એક ખૂબ સુંદર રચના છે કે ગેંગે ફેફે કંઈ નહીં ચાલે, આખો કિસ્સો કહેવો પડશે. ગેંગે ફેફે કંઈ નહીં ચાલે, આખો કિસ્સો કહેવો પડશે. આજે નહીં તો તારે કાલે, આખો કિસ્સો કહેવો પડશે. ને યાદ રાખજે તે ખાધા છે સમ ગમતીલી મોસમના. યાદ રાખજે તે ખાધા છે સમ ગમતીલી મોસમના. ખુશ્બુઓના એક સવાલે આખો કિસ્સો કહેવો પડશે. ને તારા ગીતો સાંભળવાને મહેફિલમાં સૌ બેઠા છે. તારા ગીતો સાંભળવાને મહેફિલમાં સૌ બેઠા છે. લોકોની તાળીના તાલે આખો કિસ્સો કહેવો પડશે. ને વાત ભલે ને હોય વ્યથાની, વાત ભલે ને હોય વ્યથાની, જીવતરના મેળામાં તો ઢોલ નગારાની ધમાલે આખો કિસ્સો કહેવો પડશે. ને એની રીત સાવ અલગ છે, એની રીત સાવ અલગ છે, મોકલશે કોરો કાગળ. એની રીત સાવ અલગ છે, મોકલશે કોરો કાગળ, પણ એની એક ટપાલે આખો કિસ્સો કહેવો પડશે. ગેંગે ફેફે કંઈ નહીં ચાલે, આખો કિસ્સો કહેવો પડશે. આજે નહીં તો તારે કાલે, આખો કિસ્સો કહેવો પડશે. થેન્ક યુ. ખૂબ સરસ દર્શીલ, ખૂબ સરસ. ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે દર્શીલને વધાવીએ.